અમારે જેમ રોડ ચારા કરવા નહીં આવ્યા, બધા ભાઈડાના ભડાકા જોવા આવ્યા છે. અલા ભાઈ, સ્ટોરી મૂકવાથી કઈ ના થાય. પાછો तो क्या बोलते मेरी वीएसएस की पब्लिक सभी के हाथ ऊपर आजा હું પણ ચેલેન્જ શો કરતો ને આપવાનો, હવા નીકળી ગઈ ને. તમે બાપ આવ્યો ત્યારે હવા નીકળી ગઈ ને. હવે ફોન કરીને એમ ના કહેતી કે નહીં વાગ્યું, એમ ખબર પડી. ફોન કરીને લુકીએ ધમકીઓ બીજાને આપવાની. આ ધર્મેશ રિમિક્સ ને નહીં ખબર પડી તને? ધમકી બમકી હાલતી નહીં, નકન ખબર પડી જશે બધી બાજુની. पवन शर्मा के बच्चे आजा, जय मारी प्लस तुम्हारा